નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા સમયથી ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને અવનવા પ્રયોગો કરે છે અને એ પ્રયોગોના પરિણામ સ્વરૂપે ઘણા બધા ખેડૂતોએ એમનો ખૂબ સારો એવો ફાયદો ઉઠાવ્યો છે અને ખૂબ સારી એવી રીતે ખેતી કરતા ઘણા ખેડૂત મિત્રો બન્યા છે. આ ઓર્ગેનિક ખેતી કરતા ઘણા ખેડૂત મિત્રો થયા છે. તો આ ખેડૂત મિત્રએ બાગાયતી પાક અંતર્ગત જામફળીની અંદર એમણે એક કલમ વાળી હતી, બરાબર, અને એ કલમ છોડ પર વાળી હતી અને એ છોડ પર કલમ વાળી હતી અને એ કલમ ખૂબ જ સારી રીતે 60 દિવસની અંદર તૈયાર થઈ ગઈ હતી અને ખૂબ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો એ કલમ વાળી ત્યારબાદ રિઝલ્ટ કેવું મળ્યું એ પ્રત્યક્ષ રીતે આપણે ખેડૂત આગળથી માહિતી મેળવીશું અને આ ખેડૂત મિત્ર છે જે પ્રગતિશીલ ખેડૂત છે એ આપણને જણાવશે કે ભાઈ રિઝલ્ટ કેવું મળ્યું, પ્રત્યક્ષ જણાવશે. નમસ્કાર ખેડૂત મિત્ર. નમસ્કાર. હવે શ્રી દેવગંગે ઓર્ગેનિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું તળાવિયા જગદીશ. મારું ગામ છે વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અને ખેડૂત મિત્રને તમે જણાવો કે ભાઈ આ જામફળીની અંદર તમે લગભગ 2 મહિના પહેલાં એટલે 60 દિવસ પહેલાં તમે આ જામફળીની અંદર કલમ વાળી હતી. તો એ કલમની અંદર સચોટ રિઝલ્ટ કેવું મળ્યું છે ખેડૂત મિત્રને તમે પ્રત્યક્ષ બતાવીને કહો. રિઝલ્ટમાં એમાં શું છે, ઘણા બધાને એવી રીતે ફોન આવતા હતા, ફૂટતું નથી ને આમ નથી થતું ને આમ નથી થતું ને, બરોબર. તો એની જે યોગ્ય ઋતુ આપણે બતાવી હતી કે ફૂલ કડકડતી વાળો શિયાળો હોય અને અથવા તો શ્રાવણ મહિનો વધારે અનુકૂળ છે, બરોબર. એટલે કે વરસાદનું પ્રમાણ હોય શ્રાવણ મહિનાની અંદર. શ્રાવણ મહિનો અતિ બેસ્ટ છે. ગમે એનું મૂળિયું ફળવું હોય એ શ્રાવણ મહિનો વધારે અનુકૂળ છે. પણ આમાં શું છે કે ઘણા બધા એવી રીતે બધા પ્રશ્ન કરતા હતા કે મૂળિયા ફૂટતા નથી ને આમ નથી થતું, પણ બધું ઋતુ અને એની અનુકૂળતા મુજબ હાલે છે. સમયમાં ખાસ કરીને આપણો વિશ્વાસ વધુ હોવો જોઈએ અને લગાવ એની પ્રત્યે હોવો જોઈએ. બાકી તો ઓલા ઘોડે ઘડીક ખોલો તમે પાટો કે ભાઈ આજ વાળ્યું છે ને કાલ મૂળિયું ફૂટી જાય, આ વસ્તુ એવી રીતે નથી થતી. ઓકે. અને ખેડૂત મિત્રોને પ્રત્યક્ષ આંગળી દ્વારા જણાવો. હાથ રાખ્યો છે અને જો આ તમને મૂળ તમને બતાવું, જો આ મૂળ એના ફૂટેલા છે, બરાબર. આ બતાવવા માટે જ લાઈવ ખેડૂત મિત્રોને બતાવવા માટે જ આ મૂળ છે. તમે જોઈ શકો છો ઉપરની સાઈડે મૂળ ફૂટ્યું છે, આ સાઈડે ફૂટ્યું છે અને પાછળની સાઈડે ફૂટ્યો છે, બરાબર. અને અહીંયા તમે કાપો લગાવ્યો હતો, બરાબર. અને કાપો લગાવીને પાટો બાંધીને અમે 60 દિવસ રહેવા દીધો હતો. પછી તો આ કાઢ્યું છે હું કેમ ધૂળ કે ભાઈ જોવા હાટું કે ભાઈ બધાને દેખાડવી એમ. ઓકે. હવે ખેડૂત મિત્રો ખાસ તો તમે આને કાપી અને રોપ્યું નથી, શા માટે નથી રોપ્યું? તો બધાને દેખાડવા બાકી કાંઈ નથી. હા, ઓકે. ખેડૂત મિત્રો, હવે બધા ખેડૂતોને ખ્યાલ આવી જાય કે ભાઈ જામફળીના છોડ ઉપર આપણે કલમ વાળવી હોય ને તો પોસિબલ છે અને શક્ય પણ છે. એટલે કે ઘણા ખેડૂત મિત્રોને એવો ડાઉટ હતો કે ભાઈ જામફળીના ઝાડ ઉપર આપણે કલમ વાળવી હોય તો વાળી શકીએ કે નહીં. તો એ આપણે વાળી શકીએ છીએ. એ આપણને પ્રત્યક્ષ રીતે આ જગદીશભાઈએ જણાવ્યું છે. આપણે એમની પાસે જ જાણીએ કે ભાઈ એ કલમ વાળી હતી ત્યારબાદ એની સારવાર 60 દિવસ એમણે સારવાર શું કરી હતી એ જણાવો ખેડૂત મિત્ર. કોઈ જાતનું નહીં, આપણે વિશ્વાસ જ, બાકી કાંઈ નહીં. હું એ કોથળી આવીને ખાલી બહારથી હું જોતો, આવી રીતની કોથળી હતી ને આરપાર કે આમાં મૂળ દેખાય છે કે નહીં, એ જ. એટલે અડવાનું કે કેમ? કોઈ જાતનું કાંઈ નહીં કરવાનું, આપણે ભરોસો રાખવાનો, બરોબર. પછી તમે ઓલે ખીચડી ઘોડે ઘડી ખોલ્યા કરો બંધ કર્યા કરો તો એમ પાકે નહીં આગાય એમ. ભાઈ આ છે એ આપણને એની પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. હા, મારે 2000 ઝાડવાનો બગીચો છે લીંબુનો અને 2000 હરગવા છે, બરોબર. પણ મને એમાં પૂરેપૂરો આનંદ આવે, ઝાડવાને આપણે સામું જોઈ મળવી અને એટલે એમાં મજા આવે. પણ એ પ્રત્યે લગાવ હોવો જોઈએ આપણે. અને ખેડૂત મિત્રને તમે જણાવો કે આ 60 દિવસ દરમિયાન આ કોથળી ઉપર તમે પાણીનો છંટકાવ કરતા કે નહીં? કોઈ વસ્તુ નહીં, ગારાને તમે પેક કરી દો કોથળીમાં એટલે 60 દિવસ હું એક વરસ લગી એમ જ ભેજ ન જાય. ઓકે. ભેજ એમાં ને એમાં, બરાબર. એટલે ઉડે નહીં મતલબમાં. અને સતત એમાં ને એમાં ભેજ. અને જો લીક હશે તો વયો જાવ પાછું. પછી તમે એમ નહીં કહેતા કે ભાઈ આમાં આમ છું. એટલે હવા લીક હશે તો વહી જાય. એટલે કે કાળજી સ્વરૂપે કઈ બાબત ધ્યાનમાં રાખવાની? આ જો આ ટીસ્યુ લેબ છે
ઈ બધા બાટલી ની અંદર પૂરે, બાટલી ની અંદર પૂરી મૂળિયા ફોડે. આપડે ટીસ્યુ લેબ જ ગણવાની છે. તમે જોઈ શકો છો, જો હાથ રાખીને તમને બતાવે છે આ સફળ રીતે થયું છે. બરાબર, આ રીતે ટીસ્યુ લેબ માં આનું ડોકું લે. બરોબર, ડોકું લઈને અને હારા છોડનો હોય જીન્સ આને અડાડીને પછી એનું કઈ કેમિકલ જે હોય, આપણે એટલું બધું જ્ઞાન નથી, PhD નથી કરેલી, એને પછી ઓલા કુવડામાં પૂરી દે. ઓકે ઓકે, એ રીતે હવા સુસ્ત એ રીતે આમાં મૂળિયા ફૂટે છે એને. તો આપણે આજે કલમ વાળીએ. બરાબર, આ છોડ ઉપર જો આ જામફળીનું છોડ છે ને, આમાં જામફળે આવેલા છે. હવે કલમ વાળીએ ત્યારે તો આપણે ગારો ભીનો નાખ્યો હોય, પરંતુ ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલ કરે છે કે એ ગારા ઉપર સતત પાણીનો છંટકાવ કરી રાખે. એવું કઈ જરૂરી નથી, ગારો ગમે ને પેક થઈ જાય એકદમ. પછી પ્લાસ્ટિક હરખું હોવું જોઈએ, બાકી જો ફાંડા વાળું હોય તો પછી એનું ઉર્જાનું રૂપાંતર થી બહાર નીકળી જાય, એનું પાણી બાષ્પીભવન થઈ જાય, પાણી બહાર નીકળી જાય અને ગારો હુકાઈ જાય. અને ગારો હુકાઈ જાય પછી શક્યતા રહે કે કેમ? પછી તો તમને નહીં ખબર હોય કે કોરી જમીન હોય અહીંયા કઈ ઉગે. એ વાત સાચી છે, એટલે ખાસ ધ્યાન રાખવું પડશે. કોરી જમીનમાં ઉનાળે બી સટ કરી આવતી ઉગે ન ઉગે, એમ થાય ભાઈ. એટલે ખેડૂત મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ એની અંદર ગારો છે ને એમાંથી ભેજનું પ્રમાણ ન જવું જો. એ ન જાય, પ્લાસ્ટિક સારું હોય ને એટલે ભાઈ ન જ જાય, એટલે ભીનો જ રહેવો જોઈએ. હા, અને પ્લસ પાછો ભરોસો હોવો જોઈએ કે રોજ તમે આમાં વિષયા કરો તો કલમ ન વળે કોઈ દી. મેં ભાઈ આંબાની વાળી છે, પછી આ જમરૂખની વાળી છે, લીંબુની વાળી દીધી, બોવડીની વાળી છે, પણ એની ઋતુ અને એનું બધું જે કાંઈ હોય એ પ્રમાણે એના પ્રમાણમાં આપણે વર્તવું પડે. અને ખેડૂત મિત્રને જણાવો, આ પેલા તમે જામફળીની અંદર આવા પ્રયોગ કરેલા કે કેમ? હા, જમરૂખની કરેલી, આ કલમ જ કરેલી છે, અને ઘેરે ઓલું ઉદુળું એમાં અમે બાંધ્યું હતું, અને આ રીતે પછી અહીં સોંપી દીધા ઘરેથી લાવીને. અને તમે જે આ જામફળીની કલમ વાળો છો એમાં શક્યતા કેવી રહે છે? શક્યતા હોય 100%, આપણને કુદરત ઉપર ભરોસો છે એટલે આપણને હોય 100% રહે. હા, અને આ કલમ વાળી એનો વિડીયો પણ આ ચેનલ ની અંદર ખેડૂત મિત્રો ઉપલબ્ધ છે. એટલે કોઈ વ્યક્તિએ જો જામફળની કલમ વાળવી હોય તો કેવી રીતે વાળશે એ તમે જણાવો. બસ એ જ રીતે આપણે આને ગારો વ્યવસ્થિત 2% શક્તિ વાળો હોય ગારો છે, સિકાસ વાળો, એવો વ્યવસ્થિત ગારો કરી આવી રીતે અને આવી રીતે બાંધી દેવાનો છે. આ રીતે બાંધીને પ્લાસ્ટિક ફિટ કરી દે. તો આ રીતે બાંધી અને પછી પ્લાસ્ટિક ફરતું વીટી દે. અને આ માટેનો એક વિડીયો પણ તમારો છે જગદીશભાઈ આગળ, આવી રીતે. પછી આને પ્લાસ્ટિક સારે ફરતું વીટી દેવાનું. બસ ઈઝી પદ્ધતિ છે, આમાં કઈ કોઈ જાતનો ખર્ચ નથી. ઉપરની સાલ ઉછેર નાખવાની. હા, સાલ થોડું ઓલું કરી નાખવાનું, એટલે ત્યાંથી મૂળિયા મેકી દે. બરોબર. અને આ બાબતે વિસ્તૃત માહિતી જોતી હોય તો કેવી રીતે મળે? વિસ્તૃત વિડીયો થઈને. ખેડૂત મિત્રો તમારે વિસ્તૃત માહિતી મેળવવી હોય, જો ભાઈ આ કઈ રીતના બને છે, વિડીયો માંથી ને તમે 2 વખત જોવો, પછી તમારે ઝાડ હોય ત્યાં તમે વ્યવસ્થિત રીતે બાંધો, એને લગાવ રાખો. બરોબર, આમાં કોઈ અઘરી વસ્તુ નથી. એટલે એક નહીં તો બીજી વખત, બીજી નહીં તો ત્રીજી વખત મૂળિયા આવી જાય. એટલે એ સરળતાથી તમને સારું લાગે, આવરણ વાળું સારું ઝાડવું છે, આ મીઠાશ વાળું છે, ટાઈમે આવી જાય છે, એવા ઝાડવામાં આપણે પાટો બાંધી દેવાનો, એટલે મૂળિયા ફૂટશે જ એમાં. અને મૂળિયા આમ કોથળીને આમ બારા દેખાવા મળે છે, આમાં દેખાવા મળશે, હામાં દેખાય છે. હામાં દેખાય. બરોબર, બારા વહી આવશે એમ ને? હા, ગારાની બાર આમ કોથળીમાં દેખાવા મળે. બરોબર, પછી હમાય જાળી થઈ જાય તો આને કટિંગ કરવાનું છે. ઓકે. પછી નકરી આમાં પાછી શંકા પેદા થાય કે વળી ગયું નહીં. એટલે ફૂલ મૂળ દેખાવા એ જરૂરી છે આપણા માટે. કારણ કે ગ્રોથ મૂળિયાનો થઈ જાય તો તમે સોંપો ગમે ને તો એનું ઓલું થાય. બરોબર. તો ખેડૂત મિત્રો આપણે આ બાબતે વિસ્તૃત માહિતી મેળવી કે ભાઈ કલમ કેવી રીતે વાળવી, એનું પ્રત્યક્ષ આપણે લાવ્યું જગદીશભાઈ બતાવ્યા મૂળ કે આ રીતે કલમ તૈયાર થઈ છે અને એ જામફળીના છોડ ઉપર તૈયાર થઈ છે. તો સરસ મજાની જગદીશભાઈ આપણને માહિતી આપી. જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.